સૌનું સ્વાગત છે। ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 બાયોલોજીમાં પ્રકરણ નંબર 1 સજીવ વિશ્વમાં આગળના ટોપિક તરફ જઈએ। છેલ્લે વિદ્યાર્થી મિત્રો આપણે જૈવ વિવિધતાનું ઇન્ટ્રોડક્શન સમજ્યા અને એમાં આપણે વાત કરી હતી કે બે સંસ્થાઓ એ સંસ્થાઓની મદદથી આ સજીવોના માપદંડ આપવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, બે સંસ્થાઓ છે, કઈ કઈ છે? એક છે ICPN અને બીજી છે ICJN। ICBN એટલે શું? ઇન્ટરનેશનલ કોડ ફોર botanical nomenclature and બીજી છે ICJ, International Code for Zoological nomenclature। તો વિદ્યાર્થી મિત્રો, આ જે ઓળખાયેલા સજીવો છે એના વૈજ્ઞાનિક નામ માટે વિવિધ પદ્ધતિઓ પ્રસ્તાપિત કરેલી છે અને આ જે પદ્ધતિઓ પ્રસ્તાપિત કરેલી છે એ વિશ્વના બધા વૈજ્ઞાનિકો માટે સ્વીકાર્ય છે, કારણ કે બધા જ વૈજ્ઞાનિકો એક જ નિયમથી ચાલે તો નામકરણ એક આવે। એટલે આજે વૈજ્ઞાનિકો દ્વારા જે વિવિધ પદ્ધતિઓ વિકસાવેલી છે એ માપદંડ જે છે એના માટે વૈજ્ઞાનિકોએ વનસ્પતિઓના વૈજ્ઞાનિક નામકરણ માટે ICBN સંસ્થા દ્વારા ઇન્ટરનેશનલ કોડ ફોર બોટનિકલ નોમેનક્લેચર દ્વારા સિદ્ધાંતો અને માપદંડ આપેલા હોય છે। એવી જ રીતે પ્રાણીઓના નામકરણ માટે બોટની એટલે વનસ્પતિ, જૂ એટલે પ્રાણી, તો પ્રાણીઓના માપદંડ માટે સિદ્ધાંત માટે ઇન્ટરનેશનલ કોડ ફોર ઝૂલોજિકલ નોમેનક્લેચર સંસ્થા દ્વારા આધારિત છે। તો આમ કોઈ પણ સજીવનું વૈજ્ઞાનિક નામ વૈશ્વિક સ્તરે એટલે કે દુનિયાના લેવલે માત્ર એક જ નામ ધરાવે છે, તેમજ વિશ્વના કોઈ પણ ભાગમાં આવું નામ અન્ય કોઈ પણ સજીવ માટે વપરાતું નથી। તો વિદ્યાર્થી મિત્રો, બીજા કોઈ સજીવ માટે એક વખત જે વનસ્પતિનું નામ આપવામાં આવે છે સજીવનું, એ બીજા કોઈ સજીવ માટે પણ વપરાતું નથી અને આના માટે જે નામ આપવામાં આવ્યું, સૌપ્રથમ જે પદ્ધતિ નામકરણની આપી એ કેરોલસ લિનિયસ નામના વૈજ્ઞાનિકે આપી। કોણે આપી? કેરોલસ લિનિયસ નામના વૈજ્ઞાનિકે જે પદ્ધતિ આપી એ પદ્ધતિનું નામ છે દ્વિનામી નામકરણ પદ્ધતિ। કઈ વિદ્યાર્થી મિત્રો? દ્વિનામી નામકરણ પદ્ધતિ। તો આ પદ્ધતિ કેરોલસ લિનિયસ દ્વારા સ્થાપવામાં આવી અને જેને વિશ્વના તમામ વૈજ્ઞાનિકો અનુસરે છે। વિદ્યાર્થી મિત્રો, આ પદ્ધતિ અનુસાર દરેક વૈજ્ઞાનિક નામ બે ઘટકો ધરાવે છે। દ્વિનામી નામકરણ પદ્ધતિના અંદર દરેક વૈજ્ઞાનિક નામ બે ઘટકો ધરાવે છે। એટલે કે નામ કેટલા ઘટકોનું બનેલું છે વિદ્યાર્થી મિત્રો? બે ઘટકો ધરાવે છે। એક પ્રજાતિનું નામ અને બીજું જાતિનું નામ। એક શું? પ્રજાતિનું નામ અને બીજું જાતિનું નામ। પ્રજાતિના નામને વંશગત નામ કહેવાય છે
નામ કહેવાય છે અને જાતિ જે નામ છે એને જાતિ સંકેત પ્રત્યય તરીકે ઓળખવામાં આવે છે. જાતિ સંકેત પ્રત્યય તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં પ્રજાતિના નામને જેનેટિક નેમ અને જાતિના નામને સ્પેસિફિક નેમ તરીકે ઓળખવામાં આવે છે. આને શું કહેવાય? જેનેટિક નેમ અને સ્પેસિફિક નેમ અથવા તો એપિથેટ તરીકે ઓળખવામાં આવે છે. એપિથેટ. તો વિદ્યાર્થી મિત્રો, આ છે દ્વિનામી નામકરણ પદ્ધતિ. દરેક સજીવને બે નામ આપવામાં આવે છે, એક પ્રજાતિનું નામ અને એક જાતિનું. એટલે કે એક નામમાં બે ઘટકો, એક પ્રજાતિનું અને એક જાતિનું નામ. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ તરીકે આંબો. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો આંબો. બીજું ઉદાહરણ લઈએ બટાટા. ત્રીજું ઉદાહરણ લઈએ પીલુડી. ત્રીજું ઉદાહરણ લઈએ, ચોથું ઉદાહરણ લઈએ માનવી. પાંચમું ઉદાહરણ લઈએ સિંહ. છઠ્ઠું ઉદાહરણ લઈએ દીપડો અને સાતમું ઉદાહરણ લઈએ વાઘ. તો વિદ્યાર્થી મિત્રો, આટલા ઉદાહરણ આપણે દ્વિનામી નામકરણ પદ્ધતિથી જોવાના છે. આંબાને મેન્જીફેરા ઇન્ડિકા શું કહેવામાં આવે છે? મેન્જીફેરા ઇન્ડિકા. બરાબર. અને પાછળ એ લાઈન ડબલ અથવા તો ફક્ત કેપિટલમાં એલ કરો તો પણ ચાલે. પાછળ શું દર્શાવે છે કે નામ કોણે આપ્યું? એ લિનિયસના નામ નથી. બરાબર. એ નામ નથી, આ બંને નામ છે. પ્રથમ ઘટક બે ઘટકો ધરાવે છે. પ્રથમ ઘટકનું નામ પ્રજાતિ, બીજું જાતિ. મતલબ કે આ શું છે? પ્રજાતિ. આ શું છે? જાતિ. એવી જ રીતે બટાટાનું નામ છે સોલેનમ ટ્યુબરોઝમ. સોલેનમ ટ્યુબરોઝમ. પાછળ લિનિયસ. આ શું છે? પ્રજાતિ. આ જાતિ. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો પીલુડીનું નામ છે સોલેનમ નાયગ્રા. સોલેનમ નાયગ્રા. પ્રજાતિ, જાતિ. એવી રીતે સિંહનું નામ છે પેન્થેરા લિયો. પેન્થેરા લિયો. પ્રજાતિ, જાતિ. એવી જ રીતે દીપડાનું નામ છે પેન્થેરા પાડસ. પાડસ. પ્રજાતિ, જાતિ. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો વાઘનું નામ છે પેન્થેરા ટાઇગ્રિસ. પ્રજાતિ, જાતિ. અને માનવીનું તમે બધા જાણો છો હોમો સેપિયન્સ. પ્રજાતિ, જાતિ. વિદ્યાર્થી મિત્રો આને આધારે તમે સમજી શકો છો. ઉદાહરણ તરીકે આ ત્રણ નામ જોઈ લો. સિંહ, દીપડો, વાઘ. ત્રણોમાં જો પ્રજાતિ સેમ છે, મતલબ આ ત્રણ સજીવો સેમ પ્રજાતિના છે, પેન્થેરા. પરંતુ જાતિ લીઓ અલગ છે, દીપડાની પાડસ છે અને વાઘની ટાઇગ્રિસ. તો વિદ્યાર્થી મિત્રો આ શું છે? ઉદાહરણ છે શાના? દ્વિનામી નામકરણ પદ્ધતિના. તો આ નામકરણ પદ્ધતિ માટે જે નિયમો આપવામાં આવ્યા એ નિયમો કયા છે વિદ્યાર્થી મિત્રો? એના સાર્વત્રિક નિયમો આપણે યાદ રાખવાના છે અને વારંવાર આ નિયમો તમારે પરીક્ષામાં પૂછાય છે. નામકરણના સાર્વત્રિક નિયમો. પ્રથમ નિયમ, કેવી રીતે નામ આપવામાં આવે છે?
કે જીવશાસ્ત્રીય નામ સામાન્ય રીતે લેટિન ભાષામાં અને ઇટલીમાં જીવશાસ્ત્રીય નામ લેટિન ભાષામાં અને ઇટલિક લેંગ્વેજ એટલે કે લેટિન ભાષામાં ઇટાલિક જે લખાય છે ઇટલિકમાં લખાય છે. આ પહેલો નિયમ. કોઈ પણ નામ તમારી બુકમાં જુઓ તો હું આવું લખેલું છે અંગ્રેજીમાં પણ એ ઇટલિક આમ ક્રોસિંગ ભાષામાં લખ્યું છે. એ ઇટલિકમાં લખાય. કારણ કે આ નામનો ઉદ્ભવ જે છે એ લેટિનમાંથી ઉતરી આવેલા શબ્દો છે. એટલે આ જે બધા નામ આપવામાં આવે છે મેન્જીવેરા ઇન્ડિકા બધા એ કઈ ભાષામાંથી ઉતરી આવ્યા છે? લેટિન ભાષામાંથી ઉતરી આવેલા શબ્દો છે. બીજું, જીવશાસ્ત્રીય નામનો પ્રથમ શબ્દ પ્રજાતિ અને બીજો શબ્દ હંમેશા જાતિનો. પ્રથમ શબ્દ પ્રજાતિ અને બીજો શબ્દ હંમેશા જાતિનો લખાય છે. પ્રથમ પ્રજાતિ, બીજો જાતિ. ત્રીજો નિયમ, આ નામમાં બંને શબ્દો હસ્તલિખિત લખતા હોઈએ. મતલબ જો અગર આ નામ હાથથી લખીએ તો પછી તે શબ્દની નીચે આડી લીટી કરવામાં આવે છે. જો નામ હસ્તલિખિત લખીએ તો તેના નીચે આડી લીટી કરવામાં આવે છે. ચોથું વિદ્યાર્થી મિત્રો, અને એને કેમ આડી લીટી કરવામાં આવે છે? કારણ કે તેનું મૂળ ઉદ્ભવ લેટિન બતાવવા માટે ઇટલીમાં છાપવામાં આવે છે. ચોથો નિયમ, પ્રજાતિના નામનો પ્રથમ મૂળાક્ષર મોટી લિપિમાં હોય. પ્રજાતિના નામનો પ્રથમ મૂળાક્ષર કઈ લિપિમાં હોય? પ્રજાતિનો પ્રથમ મૂળાક્ષર મોટી લિપિમાં. કે લિપિમાં? અને જ્યારે જાતિનું નામ નાની લિપિમાં લખાય છે. અને જાતિનું નામ નાની લિપિમાં લખાય છે. પાંચમું, જીવશાસ્ત્રીય નામના અંતે એટલે કે આ નામ જે લખવામાં આવે છે એના છેલ્લે શું? તો હું તમને ઓલરેડી કીધું કે જાતિના નામ પછી પહેલું પ્રજાતિનું નામ, બીજું જાતિનું નામ, એના પછી સંશોધકનું નામ સંક્ષિપ્તમાં લખવામાં આવે. સંક્ષિપ્તમાં એટલે ટૂંકમાં, શોર્ટમાં. શું કહે છે? નામ પાછળ જાતિ પછી સંશોધકનું નામ સંક્ષિપ્તમાં લખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ શું છે? સાર્વત્રિક નિયમો. સૌથી વધારે આ પ્રકરણમાંથી પૂછાવાવાળા અને આ સાર્વત્રિક નિયમો તમારે યાદ રાખવા. પહેલું લેટિન ભાષામાં ઇટલીમાં લખાય, બીજું પ્રથમ શબ્દ પ્રજાતિ, બીજો જાતિ, ત્રીજું હસ્તલિખિત લખતા હોઈએ તો નીચે આડી લીટી કરવાની હોય, ત્રીજું હંમેશા પ્રજાતિનો પ્રથમ અક્ષર મોટી લિપિમાં અને જાતિ નાની લિપિમાં, અને પાંચમો એટલે કે જાતિના નામ પછી છેલ્લે અંતમાં સંક્ષિપ્તમાં સંશોધકનું નામ લખવામાં આવે છે. તો શું? મેન્જીવેરા ઇન્ડિકા પાછળ શું? LINN એટલે કે લિનિયસ. તો વિદ્યાર્થી મિત્રો, એટલે કે આ જાતિનું સૌપ્રથમ વર્ણન કોના દ્વારા કરવામાં આવ્યું? લિનિયસ દ્વારા કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ICBN, ICZ અને દ્વિનામી નામકરણ પદ્ધતિ વિશે સમજ્યા અને આ નામકરણ કરવા માટેના જરૂરી નિયમો સમજ્યા. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં વર્ગીકરણ વિશે વર્ણન સમજશું, એટલે કે ક્લાસિફિકેશન વિશે સમજવાની કોશિશ કરીશું. તો આજના લેક્ચરને આપણે પૂરું કરીએ છીએ.